હિરિયા તારી દેવીનો માંડવો છે કે તો મને રૂડું લાગે. હાથ હાથ વર્ષથી મારી દેવી ભૂખી અને મારી દેવી જમશે ને તો મને હિરિયાને રાજીપો થાય. બરોબર માંડવો નખાણો. ગામના કહેતા હતા કે ભાઈ હિરિયાને બોલાવો ને. હિરિયો માતાનો ભૂવો છે કે મઢ નવો, માતાની મૂર્તિ નવી, તો પછી ભૂવો જૂનો શું કામ? નવો ભૂવો કરો, મારી દેવીનો ભૂવો નવો બનાવો ભાઈ. મારી દેવીનો ભૂવો નવો બનાવો. આહા, હિરિયાના લોકો આવીને કીધું કે હિરિયા તારી દેવીનો ભૂવો નવો બનાવે છે. કે હશે મારી દેવને ગમ્યું હાથું. આ તો પાકું પાંદડું છે, કાલ ખરી જાય. અને મારી દેવીને નવા ખોળીએ રમવાનો ભાવ થયો હોય તો ઈ મારી વસ્તી છે, મારા છોકરા રમશે. મારી દેવી જો રાજી હોય તો. પણ બન્યું એવું કે આ બાજુ બરોબર જ્યાં માંડવો પિયાલા વેળા થઈ, નવા ભુવા બન્યા. જગતની માલિપા ભુવા બદલાતા નથી અને મેલડીના તો નહીં. કદાચ જો કોઈ માનતું હોય કે મેલડીના નામે ખોટા પિયાલા પીવરાવીને ભુવા કરી દેવા તો 70મી પેઢીએ અવાજ કરીને ઉભી રહી. એ મેલડીનું ખાતું છે, મેલડીના ભુવા ન બદલાય. નવા ભુવા કરી નવા પિયાલા પીવાની વાત થઈ. પણ આજ હિરિયાને એમ થયું મારી દેવીને જમાડશે. મારા ભયું મને ખાવા ન બોલાવો તો કઈ નહીં, પણ મારી વસ્તી જદી જમીન ઊભી થાય અને એના પતરાવળની માલિપાથી હેઠો થોડો થોડો પ્રસાદ પીડ્યો હોય ને તો મારી દેવીના નામના, મારી મેલડીના નામના 2 ચોખાના દાણા મને જો કોકના હેઠા મળે ને તો મોઢામાં નાખું તોય મને સંતોષ થાય કે મારી પારેગરીના નામનો પ્રસાદ મને મળ્યો છે. માતાજીના મઢની આગળ આવીને ઉભો. કહેલા ભાઈ એને શું લેવું છે? શું કામ અમારી આબરૂ કાઢવા આવે છે? એટલે નાનો ભાઈ બોલ્યો કે માતાજીના મઢમાં એના ચડાવેલા ચાકડા સંદરવા અને માતાજીનું નાળિયેર પડ્યું છે, એ એનામાં જીવ ભરાણો છે, આપી દો એને એટલે એનું નામ નિશાન મટી જાય. આહા, હિરિયો કગરવા મીડ્યો. હું તો મારી દેવીના નામનો એક એઠો રોટલાનું બટકું ખાવા આવ્યો છું. જા આ સાંકળા સુંદરવા માતા મેલડીના તને આપ્યા, લઈ જા. અને આ જૂનું હડેલું નાળિયેર લઈ જા. અને આ શબ્દ જ્યાં માંડ્યા ને તો હિરિયાના કાનની માલિપા માતા મેલડી ફૂંક મારી હો.
મારા હિરમલ હવે મારી બાવન પતાની રમતું જો બાપ રૂપિયાના અભિમાનની માલપા સલકાઈ ગયો મારો બગીચો સલકાણો પણ જ્યાં અભિમાન હશે ને ત્યાં હું મેલડી ખમા ન કરું મારા દીકરા હું તો ભોળાના ભાવની ભૂખી છું આમ જો એકવાર તે પારણનો ખોળો લાંબો કર્યો તો ને તેથી તારા ખોળાની માલપા મેલડી મેં 17 રમતું મૂક્યું અને આજ ઉતાર તારી પાઘડી અને પાઘડીની ફાટ વાળ અને એની જોળી બનાવી અને જોળી બનાવીને ઉભો રહી જા તારા ભયું કુટુંબ સાંકળા સંદરવા ઉતારીને તારા ખોળામાં નાખે અને મઢમાં પીડ્યું મારી મેલડીનું નાળિયેર જેથી ઉપાડીને નાખે ને તેથી એમ માનજે કે મઢની માલિપા નાળિયેર નહીં પણ મેલડીને ઉપાડીને નાખશે જેવું તારા ખોળાની માલિપા નાળિયેર પડે ને તેથી માનજે કે તારા બાપની દેવી પારેગરી તારા ખોળાની માલિપા હાલી આવશે બાપ